हाय फ्रेंड्स, केम छो? मजामा? हूँ छुईना पटेल। स्वागत है तमारू मारी चेनल फ्रेश फिश में। आज बनावी है आपणे कुरकुरेनी रेसिपी, मतलब एवा क्रंची क्रंची कुरकुरे बनाव्या छे। तो जो विडियो पसंद आवे ने तो शेर करी देजो। मारी चेनल पर नवा होय तो चेनल ने सब्सक्राइब करी देजो। तो है ने एकदम जबरदस्त कुरकुरे। तो चलो આપણે कुरकुरे बनावी લઈએ। અહીંયા ચોખાના પૌવા લીધેલા છે। 1 કપ ભરીને ચોખાના પૌવા લેવાના છે ને બારીક એને મિક્સરની અંદર પેસ્ટ મતલબ પાવડર બનાવી લેવાનો છે એકદમ બારીક। હવે આ પાવડર બની ગયો ત્યાર પછી આની અંદર પડશે 2 ચમચી બેસન। તો 2 ચમચી આની અંદર આપણે બેસન એડ કરી દઈશું। અને બેસન પડ્યા પછી આમાં પડે છે કોર્નફ્લોર। જો કોર્નફ્લોર ન હોય તો તમે આરારૂટનો લોટ પણ 2 ચમચી એડ કરી શકો। બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું। એકદમ સરસ જેવા બારે મળે ને પેકેજમાં, બસ એ જ કુરકુરે એકદમ ક્રન્ચી ક્રન્ચી એકદમ મસ્ત કુરકુરે બનીને તૈયાર થાય છે। હવે અહીંયા થોડું નમક એડ કરવાનું છે, મતલબ થોડું ઓછું નમક રાખવાનું છે કારણ કે પાછળથી પણ આપણે મસાલાની અંદર નમક રહેશે। હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। અને અહીંયા થોડો ફુદીનાનો ફ્લેવર આપવા માટે મેં ફુદીનો એડ કર્યો છે। જો આપવા માંગતા હોય તો આપી શકો અથવા તો સ્કીપ કરી શકો। હવે આપણે 1 કપ ભરીને પૌવા લીધા હતા, તો આ 1.5 ગ્લાસ હું પાણી એડ કરી રહી છું। 1 કપ પૌવા હતા, બાકીના થોડા ઘણા લોટ આપણે બીજા મેળવ્યા, તો 1.5 ગ્લાસ આપણે પાણી એડ કરી દેવાનું છે। અને ગરમ તવીમાં આ પાણી એડ કરીને ત્યાર પછી આપણે આ રીતે થોડું થોડું મિક્સ કરતું રહેવાનું છે। મતલબ જ્યારે પણ લોટ એડ કરો પાણીમાં તો થોડું થોડું ચલાવ્યા રાખવાનું છે, અથવા તો ગઠ્ઠા પડી જશે। એટલે આ રીતે આપણે ધીમે ધીમે ચલાવતા રહીશું। હમણાં તમે જોશો કે એકદમ ઘાટું બની જશે। જે રીતે તમે પાપડનું ખીચું બનાવતા હોય અથવા તો તમે પાટવડી બનાવતા હોય એ જ રીતે આને બનાવી લેવાનું છે। અને એકદમ મીડિયમ ફ્લેમ પર આને પકાવી લેવાનું છે। જોઈ શકો છો એકદમ સરસ ઘટ્ટું થઈ રહ્યું છે। એકદમ ફ્રેશ ઘરના બનાવેલ કુરકુરે ક્રન્ચી તૈયાર થાય છે। અને બહારના પેકેટમાં તો ના જાણે ક્યારથી અંદર પેક થયેલા હોય છે। ઘરે બનાવીને આરામથી તમે ફટાફટ બનાવી શકો અને જ્યારે પણ ઈચ્છા હોય ક્રન્ચી ક્રન્ચી ટેસ્ટ લઈ શકો। અને એમાં પડશે એક સિક્રેટ મસાલો, તો વિડીયો અંત સુધી જોજો કારણ કે કુરકુરે તો બની જાય છે પણ એ પછી જે મસાલો આની અંદર એડ થાય છે ને એકદમ કુરકુરેનો ઓરિજિનલ ટેસ્ટ આપે છે। હવે આને છે ને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। આટલું ઘટ્ટું થાય એટલે ઉપરથી થાળી લગાવી દઈશું અને ઢાંકી દઈશું। અહીંયા આપણે એડ કર્યો છે 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી કાશ્મીરી ચીલી પાવડર અને 1 ચમચી જે લોચોનો મસાલો આવે છે એ એડ કર્યો છે। બરાબર આને મિક્સ કરી દઈશું। એકદમ ફ્લેવરફુલ આ મસાલો બનીને તૈયાર થાય છે। અને કોઈ પણ સમોસા બનાવો કે પકોડા બનાવો એમાં પણ ઉપરથી આ મસાલો જો સ્પ્રિંકલ કરો ને આહા એકદમ મજા આવી જાય એવો સરસ ટેસ્ટી એવો આ મસાલો બનીને તૈયાર થાય છે। તો ઘરના 3 ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આપણે આ મસાલો બનાવ્યો છે। અને હવે જઈશું આપણે કુરકુરે તળવા તરફ। તો અહીંયા આપણે આ લોટને પહેલાં તો મસળી લઈશું। તો એકદમ આ ઠંડો થઈ જવો જોઈએ। જ્યારે ઠંડો થાય ત્યારે આ રીતે આપણે આમાંથી બીજા એક વાસણની અંદર ટ્રાન્સફર કરી લઈશું। જો આ રીતે આ મતલબ થોડું થિકનેસમાં થોડો ઘાટો થઈ ગયો છે। હવે થોડું એવું ગ્રીસ કરી ઓઇલથી અને આને થોડો હાથથી મસળી લઈશું। ને એ પહેલાં અહીંયા પાછો આપણે 2 ચમચી ભરીને 3 ચમચી ભરીને કોર્નફ્લોર એડ કર્યો છે। કોર્નફ્લોર ન હોય તો તમે આરારૂટનો લોટ પણ લઈ શકો। હવે આને એકદમ ઠંડુ કરવાનું છે। ઠંડુ થઈ જાય ત્યાર પછી આને મસળી લેવાનો છે। જુઓ હાથથી આ રીતે ભેગું કરતા જશો એટલે એકદમ સરસ ડો બનીને તૈયાર થઈ જશે। માત્ર 10 થી 15 મિનિટમાં આ પ્રોસેસમાં કુરકુરે બનીને તૈયાર થઈ જાય છે। અને બાળકોનો એકદમ ફેવરિટ એવો આ સ્નેક છે, તો જરૂરથી બનાવજો। હવે આ ડોને હાથ પર થોડું તેલ લઈ
અને આપણે હાથથી જ વણી લઈશું. મતલબ જેટલા મોટા નાના જેવા ટેડા મેળા જેવા જોઈએ એવા કુરકુરે તમારે હાથથી જ વણીને બનાવી લેવાના છે. તો આ રીતે હાથથી વણીને આપણે બધા જ કુરકુરે તૈયાર કરી લઈશું ને ત્યાર પછી આપણે આને ફ્રાય કરી લઈશું. તો તૈયાર છે આપણા બધા જ કુરકુરે આપણે વણી લીધા છે હાથથી. એકદમ જે શેપ તમે આપવા માંગતા હોય આપી શકો. અને તેલ પણ આપણું ગરમ છે તો આ કુરકુરીને આપણે ફ્રાય કરી દઈશું. એકદમ ક્રન્ચી એવો ટેસ્ટ મળે છે અને કુરકુરે લાજવાબ બને છે. એકવાર ઘરે ટ્રાય જરૂરથી કરજો. અને વિડીયો ગમે તો શેર કરી દેજો. મારી ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. આ ટાઈમ પર કુરકુરે તેલમાં પડે છે ત્યારે થોડું તડતડે છે. તો એના માટે જો ઓઇલ ઉડે એવું લાગે તો થોડું વાસણ આડું રાખવાનું, અથવા તો આ રીતે જ ફ્રાય થઈ જાય છે. અને એકદમ ઉપર તળી આવે ત્યારે આને બહાર કાઢી લઈશું. તો તૈયાર છે એકદમ ક્રન્ચી કુરકુરે, બાળકોનો ફેવરેટ સ્નેક. તો જરૂરથી બનાવી દેજો. તો 1 કપ આપણે ચોખાના પૌવા હતા, થોડા ઘણા આપણે લોટ એડ કર્યા હતા અને આટલા કુરકુરે બનીને તૈયાર છે. હવે જે મસાલો બનાવ્યો એ એડ કરી દો અને ત્યાર પછી થોડું ઉપર નીચે એકદમ મિક્સ કરી લો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.